हाय फ्रेंड्स, हाउ आर यू ऑल? फाइन, ओके। तो फ्रेंड्स, आज हूँ तुमने अहीं केटलाक चित्र बताऊं छूं। तो तमारे मने ए चित्रना नाम आपवाना छे के चित्र सानू छे। ओके, चालो। तो फ्रेंड्स, आ चित्र ए सानू छे, कोण कहेशे मने? बोलो। हाँ, आ चित्र ए फूल छे, बराबर ने? एक फूल छे। त्यारबाद फ्रेंड्स, बीजू चित्र बताऊं छू। आ चित्र सानू छे, कोण कहेशे? बराबर छे, ए एक शाकभाजी छे। त्यारबाद फ्रेंड्स, आ कोण कहेशे आ चित्रनु नाम शू छे? बराबर, ए एक वृक्ष छे, बराबर ने? तो फ्रेंड्स, हवे तमे समझी ज गया हशे हसो के आजे आपणे फूलो, वृक्षो अने जे शाकभाजी छे तो तेना विशे आजे आपणे भणવાના છે। તો આજનો આપણો નવો પાઠ છે, પાઠ 11 વાડીમાં। તો ચલો આ પાઠને આપણે સમજીએ, આપણે વાડીમાં જઈએ અને સમજીએ। તો તે પહેલા હું તમને એક નાની સ્ટોરી કહું છું, તો તમે તેને ધ્યાનથી સાંભળજો। ફ્રેન્ડ્સ, રતન નામની એક છોકરી છે, તે ચોથા ધોરણમાં ભણે છે। વેકેશન હોવાથી એટલે કે રજાઓમાં રતન દાદા સાથે ગામડે ગઈ। દાદા એક સવારે તેને વાડીમાં લઈ ગયા। દાદા ગાય, ભેંસ અને બળદને નીરખ નાખે ત્યાં તો રતન વાડીમાં અંદર દોડી ગઈ। ફ્રેન્ડ્સ, નીરખ એટલે કે જે ગાય, ભેંસ, બળદને ઘાસ નાખવામાં આવે ખાવા માટે, તો તેને નીરખ કહેવાય છે। ત્યારબાદ રતને વાડીમાં વિવિધ ફૂલ, શાકભાજીના છોડ અને વેલા જોયા। તેણે અનાજ અને કઠોળના છોડ અને ઊંચા ઊંચા વૃક્ષો પણ જોયા। ત્યારબાદ ફ્રેન્ડ્સ, કુંડામાં ઉગેલા ગુલાબ તો કેવા, ખબર છે? લાલ, પીરા, ગુલાબી અને સફેદ, અને વળી એક કુંડામાં તો વેંટ જેવડો જ વડલો। આ બધું જોઈને રતન તો દંગ રહી ગઈ, એટલે કે તેને નવાઈ લાગી। ફ્રેન્ડ્સ, આ જ પ્રમાણે આવી બધી વનસ્પતિ તમે બીજે ક્યાં જોઈ છે, કોઈને ખબર છે? કોણ કહેશે? હા, આ જ રીતે વિવિધ પ્રકારની વનસ્પતિ આપણને જંગલમાં જોવા મળે છે, પડતર જમીનમાં, વાડીમાં, બગીચામાં, નર્સરીમાં કે આપણા ઘરે કુંડામાં કે નાના ક્યારામાં જોવા મળે છે, બરાબર ને? મિત્રો, તમને ખબર છે કે આ વનસ્પતિને તેના પ્રકાર અને શાખાઓ પ્રમાણે એ વનસ્પતિ એ વૃક્ષ છે, છોડ છે, સ્વરૂપ છે કે વેલા છે તે નક્કી કરવામાં આવે છે। અને બીજું કે શહેરોમાં અને ગામડાઓમાં જુદી જુદી જગ્યાએ આ વૃક્ષો ઉગાડવામાં આવે છે। તો ફ્રેન્ડ્સ, તમને ખબર છે કે શહેરોમાં અને ગામડાઓમાં કઈ કઈ જગ્યાએ વનસ્પતિને ઉગાડવામાં આવે છે, કોણ કહેશે? બોલો। હા, શહેરોમાં નાના મોટા બગીચામાં, નર્સરીમાં, ક્યાં તો ઘરના આંગણામાં, ક્યાં તો ઘર આગળ ક્યારા અથવા કુંડામાં વિવિધ પ્રકારની વનસ્પતિઓ ઉગાડવામાં આવે છે। ત્યારબાદ ફ્રેન્ડ્સ, ગામડાઓમાં પણ ખેતરમાં, વાડીમાં અથવા ઘર આંગણાની અંદર શાકભાજી, ફૂલ છોડ, ક્યારા કરીને અથવા તો કુંડામાં વિવિધ પ્રકારની વનસ્પતિ ઉગાડવામાં આવે છે। તો બાળ મિત્રો, આજે આપણે સૌથી પહેલાં ફૂલો વિશે માહિતી મેળવીએ। ફ્રેન્ડ્સ, આપણને ખબર જ છે કે દરેક ફૂલ એ જુદા જુદા હોય છે, તેમનો આકાર, રંગ, કદ, બરાબર ને, વગેરેમાં વિવિધતા જોવા મળે છે। ફ્રેન્ડ્સ, આમ તો તમે ઘણા બધા ફૂલોને ઓળખતા જ હશો, ઓળખો છો ને? હા, પરંતુ હું અહીંયા તમને કેટલાક ફૂલોના ચિત્ર બતાવું છું, તો તમારે મને એ ફૂલોના નામ કહેવાના છે કે ફૂલનું નામ શું છે,
ચલો આપણે એ જોઈએ. ફ્રેન્ડ્સ, આ ફૂલ કયું છે કોણ કહેશે? બરાબર, આ ફૂલ એ જાસૂરનું ફૂલ છે. ત્યારબાદ ફ્રેન્ડ્સ, આ ફૂલ કયું છે કોણ કહેશે? અરે વાહ, આ તો તમને બધાને જ આવડી ગયું, ગુલાબનું, બરાબર ને? ત્યારબાદ ફ્રેન્ડ્સ, આ ફૂલ એનું નામ શું છે કોણ કહેશે? હા, સૂર્યમુખી. ત્યારબાદ ફ્રેન્ડ્સ, આ ફૂલનું નામ શું છે કોણ કહેશે? બરાબર, ગલગોટા. ત્યારબાદ ફ્રેન્ડ્સ, આ ફૂલનું નામ શું છે કોણ કહેશે? હા, ચંપો. ત્યારબાદ ફ્રેન્ડ્સ, આ ફૂલનું નામ શું છે? બોલો બોલો. બરાબર, ટગરીના ફૂલ. ત્યારબાદ ફ્રેન્ડ્સ, આ ફૂલનું નામ શું છે કોણ કહેશે? હા, બારમાસી. ત્યારબાદ ફ્રેન્ડ્સ, આ ફૂલનું નામ કોઈને ખબર છે? બોલો બોલો. નથી ખબર? ચાલો હું જ કહી દઉં. આ ફૂલનું નામ છે રાતરાણી. ત્યારબાદ ફ્રેન્ડ્સ, આ ફૂલનું નામ કોણ કહેશે? બરાબર, કમળનું ફૂલ. અરે વાહ ફ્રેન્ડ્સ, તમે બધા તો ઘણા બધા ફૂલોને ઓળખો છો ને, વેરી ગુડ. આ ઉપરાંત બીજા ઘણા બધા પણ ફૂલો આપણને જોવા મળે છે. ફ્રેન્ડ્સ, તમારા ઘરમાં કોઈ એવી વસ્તુ છે કે જેના ઉપર ફૂલોની ભત દોરેલી હોય છે? કોના ઘરમાં છે બોલો? જેમ કે કપડા ઉપર, ચાદર ઉપર, ત્યાર પછી થેલી ઉપર, કુંજા પર, આમ જુદી જુદી વસ્તુઓ પર આપણા ઘરમાં ફૂલોની પણ ભાત જોવા મળે છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા કચ્છના લોકો છે તે લોકો આવી જ એક સરસ મજાનું ભરત ગૂંથણ કરીને અવનવી ભાતો બનાવે છે. તો ચાલો આપણે તે જોઈએ. બાર મિત્રો, તમને ખબર છે કે જે આ કચ્છના લોકો હોય છે તો એ કચ્છના લોકો દ્વારા ભરત ગૂંથણ વડે તૈયાર કરેલ ચાકરાનું ચિત્ર છે. તેમાં ફૂલો વગેરેની સુંદર ભાત ખૂબ જ ચીણવટથી કરવામાં આવે છે. આ ઉપરાંત તેઓ ઓશિકાના કવર, પાકીટ, બગલ થેલા, થેલીઓ, સોફાના કવર, ટેબલ ક્લોથ વગેરે વસ્તુ પર પણ એ લોકો આ રીતે ઝીણું ઝીણું ભરત ગૂંથણ કરે છે. બાર મિત્રો, આમ તો તમે ઘણા બધા ફૂલોને ઓળખો છો ને? હા, પરંતુ હું તમને અહીંયા એક કોષ્ટક બતાવું છું. એ કોષ્ટકમાં કેટલીક વિગતો આપેલી છે, તો એ વિગતો પ્રમાણે કયા ફૂલ આવશે તે ફૂલના નામ તમારે મને અહીંયા આપવાના છે. તો ચાલો આપણે તે જોઈએ. બાર મિત્રો, અહીંયા કોષ્ટક આપ્યું છે. આ કોષ્ટકમાં કેટલીક વિગતો આપી છે અને આ વિગતોને આધારે આપણે બાજુમાં એ ફૂલોના નામ લખવાના આપ્યા છે. તો તમારે અહીંયા લખવાનું નથી, ફક્ત તમારે અહીંયા બોલવાનું જ છે. તો વિગત પ્રમાણે તમારે મને નામ કહેવાના છે. સૌથી પહેલાં છે કે વૃક્ષ ઉપર ખીલતા ફૂલો કોણ કહેશે? વૃક્ષ ઉપર કયા કયા ફૂલો ખીલે છે? બોલો બોલો. હા, ગુલમહોર અને કેસુડો. ત્યારબાદ ફ્રેન્ડ્સ, છોડ ઉપર ખીલતા ફૂલો કોણ કહેશે? છોડ પર ખીલતા ફૂલો, આ તો બધાને જ આવડવું જોઈએ. હા, બારમાસી અને ગુલાબ. ત્યારબાદ ફ્રેન્ડ્સ, વેલા ઉપર ખીલતા ફૂલો કોણ કહેશે? વેલા ઉપર કયા કયા ફૂલો ખીલે છે? હા, બોગનવેલિયા અને રાતરાણી. ત્યારબાદ ફ્રેન્ડ્સ, પાણીમાંના છોડ પર ખીલતા ફૂલો એટલે કે જે છોડ પાણીમાં ઉગતા હોય અને તેની ઉપર જે ફૂલ ખીલે તો તેના નામ કોણ કહેશે? હા, કમળ અને કુમુદિની. ત્યારબાદ ફ્રેન્ડ્સ, રાત્રે જ ખીલતા હોય તેવા ફૂલો કોણ છે તે? હા, રાતરાણી અને હરસિંગાર. ત્યારબાદ ફ્રેન્ડ્સ, દિવસે ખીલે અને રાત્રે બંધ થઈ જાય
એવા ફૂલો કયા છે? બરાબર, કમળ અને સૂર્યમુખી. ત્યારબાદ ફ્રેન્ડ્સ, સુગંધ માત્રથી ઓળખી શકાય તેવા ફૂલો કોણ કહેશે? ઘણા બધા ફૂલો આવે, બોલો. હા, ગુલાબ અને રાતરાણી. ત્યારબાદ ફ્રેન્ડ્સ, આખું વરસ ખીલેલા રહે તેવા ફૂલો, બોલો બોલો, યાદ કરો. હા, ગુલાબ અને ગોલગોટા. ત્યારબાદ ફ્રેન્ડ્સ, ફક્ત અમુક જ મહિનામાં ખીલતા ફૂલો કોણ કહેશે? બરાબર, મોગરો અને કેશુડાના ફૂલ. ઓહો બાળ મિત્રો, તમે તો ઘણા બધા ફૂલોને ઓળખો છો ને? વેરી ગુડ. હવે તમે મને એ કહેશો કે એવા કે કયા વૃક્ષો અને છોડ છે જેના પર ક્યારેય ફૂલો આવતા નથી? કોઈને ખબર છે? બોલો, વિચારો. નથી યાદ આવતું? ચાલો હું જ કહી દઉં છું તમને. ફ્રેન્ડ્સ, મેંદી અને હંસરાજ નામના છોડ ઉપર અને મનીવેલ અને નાગરવેલ ઉપર ક્યારેય ફૂલો આવતા નથી, યાદ રાખજો. હા, ઓકે ફ્રેન્ડ્સ, આ સાથે આપણો આ પાઠ 11 વાડીમાં એ અહીંયા અધૂરો રહી જાય છે. હજુ આપણે આ પાઠમાં ઘણી બધી માહિતી મેળવવાની બાકી છે, જે હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. ઓકે, બાય બાય, ટેક કેર.